બસ હવે પીસ ઓકે ડન ચલો મમ્મા સ્ટોરી કે શું શેની કે સ્ટોરી બોલ પીગ ની પીગ પિંગ કે પીગ ઓકે એક પીગ હતું એ પીગને શોર્ય શું હતું ખબર છે મમમ ખાવું હતું મને કોઈ મમમ આપો એટલામાં ડાયનાસોર આવી ગયો અને ડાયનાસોરે એમ કીધું કેમ પીગ શું કરવા મમમ માગે છે તને તારી મમ્મા મમમ આપે છે તો કેમ મમમ નથી કરતો તો પીગ કહેવા લાગ્યો કે હું છે ને મસ્તી બહુ કરું છું તો મસ્તીમાં હું મમમ કરવાનું ભૂલી જાઉં છું તો પછી ડાયનાસોરે કીધું ચલો તું મસ્તી કરે છે બરાબર છે કારણ કે તું નાનો છે પણ મમમ આવે ત્યારે મમમ ફિનિશ કરી દેવું પડે જે મમમ ના ખાય એને શું થાય ટમીમાં પેઇન થાય પછી હોસ્પિટલ જવું પડે ડૉક્ટર પાસે ઇન્જી લેવું પડે દવા પીવી પડે એટલે તો પીગ ડરી ગયું મારે હોસ્પિટલ જવું પડશે ઓ બાપરે મને બચાવ મારે હોસ્પિટલ નથી જવું મને બચાવ એમ કરતું હતું એટલામાં કોણ આવ્યું મોરિયા આવી ગયા મોરિયાએ કીધું કેમ પીક શું કરવા મને બૂમ પાડી બચાવની એટલે પીક શું કહેવા લાગ્યું મોરિયા મને બચાવ મારે હોસ્પિટલ નથી જવું મોરિયા મને બચાવ એટલે મોરિયાએ શું કીધું ખબર છે તને પીગને મોરિયાએ પીગને કીધું તારી તકલીફ શું છે મને કહે તો ખરા એટલે પીગે કીધું મને મમમ નથી કરવું અને હું મમમ નથી કરતો તો ડાયનાસોર મને એમ કહે છે કે તને ટમીમાં દુખાશે તો મોરિયાએ કીધું વાત તો સાચી છે તને બી ટમીમાં દુખાશે શૌર્યને બી જો દૂધ ના પીએ તો ટમીમાં દુખાય મમમ ના ખાય તો ટમીમાં દુખાય હોસ્પિટલ જવું પડે ડૉક્ટર પાસે ડૉક્ટર ઇન્જી આપે દવા આપે બધું જ આપે એટલે તો પછી પીગ એમ કહેવા લાગ્યું હવેથી હું ફટાફટ મમમ કરી દઈશ ફટાફટ દૂધ ઉભી લઈશ તો પીગ ફટાફટ બધું મમમ ખાઈ ગયો પછી મોરિયા અને ડાયનાસોરને બંને શું કર્યું ક્લેપ કરી અરે વેરી ગુડ તમે બંને બહુ જ ડાયા છો તમે બંને બહુ જ ડાયા છો એમ કરીને ક્લેપ કરી તો પછી શૌર્ય પીગે શું કીધું ખબર છે મને આશીર્વાદ આપો હું રોજ આવી રીતે મમમ કરું